હે ભાઈઓ આ દીવો બળી ક્યાંનો છે જેથી મારે વીરી ખેટલાને મારી જોકમાં કેવા મળી ગયો આમર હાંભર આ લંકાગઢ મોજાની માલપા એક દીવો બળે છે જાવ જાવ મારી જોકમાં આવું હે લંકાગઢના ટોટલી એક દીવો બળે ને પણ જાવ ભાઈઓ આજ આયુનો આગેવાન વીર ખેટલું હું કહું છું જાવ ટોટલે દીવડા નો કરી દઉં ને એ તેથી આયુનો આગેવાન નતો ભલામણા આયુનો આગેવાન નતો ભલામણા સુખભાઈ હોનભાઈ સાવડા એક તો 501 રૂપિયા આપી મારી જોગમૈયા માં મેલડી ના માંડવાનો દાવ માં મેલડી જજો આપે એ માં કેતાજી નું મુખ ભરાઈ જાય આવી બન સાકરી મારી મોમાં આઈ માં કેતા છે ને મુખ ભરાઈ જાય ભાઈ એ મારી જગદંબા બેઠી મારી આજ હોનાના ડુકટ માથે બેઠી છે એ મોળાની મારી જોગમાયા મારી મોમાય કે દાદા મારા મામલ દાદા મારા મામલ મારો મામલ સારણ કે માડિયા બારે પર જપુ તારા મોમાય જાપ મારો મનનું જેથી માંદરિયું કરું મારા માથાનું જેથી તને મુગટ કરું મોમા એ મારા ગરીબ રાખડી દેવી મારી હારાનો હો હગા હોય એ મારા ગરીબના ભાંગલે કાઢે બેહે મારી મન સાગરી મોમાય બેહી જા રાજા ગરીબ રાખડી રહું ક્યાં પડી હોય એ મારી મેમરી ના આજ મારી મોમાઈ ને સરડે બેઠા હોય મારી મનસાગરી અને તેથી મારા મામલ સરને કીધું તું મારા મામલ એ આ પ્રજ્ઞા છોડીને બીજા જુનાગઢની માલિપા અને કારવા શોકની માલિપા લુગડાની હાંડી બનાવીને રાખી દીધી મામલ ને કીધું તો મામલ એ વાડીને પૈસા તારે ભરવા પડે હો અને મામલ કે મારી ખાવા મારી ધાન નથી પીવા પાણી ન મળે તારું કપડું ન મળે આજ કાચી કાઢું માં અને કારવા શોકની માલિપા રાજાએ હુકમ કર્યો મામલ હાબર મામલ આ તારા ડોકની માલિપા શબ્દું પડ્યું ને એ કાઢીને મને રાજની અંદર આપી દીધી હે રાજા આજે માંગને તો બધા મસ્તક આપી દો મારી મોમાઈનું શબ્દ તન્નું આપો પણ સાંભળ આજ મારી મન તને સાંભળનારી મારી જગદંબા બેઠી હોય મારી મોમાઈ બેઠી હોય ને દાદા મામલ તારું મસ્તક તો નહીં પણ કદાચ જો આંગળી સીધે અને આંગળીના વેટી હિસાબ લેવા હાલી નો જાવ ને એ તેદી મામલ તારી મોમાઈ નહોતી ભલામણા મારી મોમાઈ રમવાની આવો મારી મોમાઈ
મામા ભલે બાપ મારી મામા ભલે બાપ મારી ઝીલું સાવડાની મેલડી હા બાપ મારી કાળી નાગને ટકોરો નો કરાયો મારી કોણ મનાવે તને કોણ સમજાવે હે મારી કાળી નાગણી હે મારે ઝીલું સાવડાની મારી જોગમયા ખોડા ખંડિયાની કાળી નાગણી તને કોણ મનાવે માં એ મારી મનાવતા મનાવતા મારી સમજાવતા મારા ગુવડિયા મારા વડવા આવ્યા ગયા મારી મેલડી હે જેનું કોઈ નો હોય ને પણ એક સમયના આ દુનિયા ધરીમડે જઈને મારી મેલડી એકવાર તો યાદ કરજો ભલામણા ક્યાં ગઈ મારી દેવ સાવડાની મેલડી મારી દેવ સાવડાની મેલડી ક્યાં ગઈ મારી કાળી નાગણી ક્યાં ગઈ મને ઓસિયારો યાહુડા એ ઓસિયારા હુડા મને મેલડીને ગમે નહીં પણ કદાચ ઓસિયારો ટાકો હાંસરો કરો ખાઈને મને મેલડીને અને મારી મેલડી કે જો હાલી કેતા જો હાલી નો નીકળે તે જગતના શોકની માલિપા મારી મેલડી નો હોય શોકની માલિપા મારી મારી તારા દુખડા એ મારી દુખયા મારી જોગ માયા મારી બેલડી બટે અડો મને ઓસેરા ટકોરા મરાય નહીં એ મારા ગરીબ રાખની મારી બેલડી રે બોલાવું સમયની મારી પાસે અને મારી હુકમયા મારી કાળી નાગણી મેલડી રમતી હુકમનો એકો કહેવાય હો એ બાબન પનાની મારી પાસે હુકમનો એકો મારી કાળીનો એકો કહેવાય મારી મેલડી મારી મેલડી કે મારો સારો તો નો કરાય પણ મારા હોય ને એને હાનો સારો કરવા જાય અને વેઢાને હિસાબ ન લઉં ને એ તેથી તો જોગમયા મેલડી નહોતી ભાઈ તેથી તો જોગમયા મેલડી નહોતી ભાઈ હો માં આજે મારી જોગમાં મેડી આવા બોલ કાઢી હો દાદા એ મારા વિશ્વાસુ જેને જેને મેલડીને આજ પાલવડા ઝાયલા ને મારી મેલડી કે કમો ત્યાં મરવા દઉં તી જગતની માલપો મેલડી નહોતી ભલામણ રેડો તો મેલું પણ રજર તો મેલું ને તેથી મેલડી નહોતી ભલામણા મેલડી નહોતી ભલામણા ભલે મારી લોઢાના દાંત મારી મેલડી ભલે બાપ મારી મેલડી ભલે બાપ વાહ મારી ઝીલું સાવડાની મેલડી હો બાપ મારી મેલડી કે મારી કમાઈ ઉપર આલી જાય મેલડીના ભુવા થાવા હેલું હારી વાતું નથી
હા એ આજ હદીની મલપો હોનાના હાટકા હોય ને એને માં મેલોડી મળે હો અને મેલડીનું થવું ને જોઈતી વાત નથી એ બજારમાંથી નું મળે ભલામણા મંદિરમાંથી નું મળે પણ જેની જેવી જેવી ભક્તિ હોય ને યા તો મારી પારગડી મારી મેલડી એ મારી તલવારની બે ધારી કહેવાય મારી જોગ માયા માં મેલડી રાજા એ મારા ગાંડા મારી દુનિયા ગાંડો ગાંડો કરે પણ મારી તો મેલડી કે દુનિયા ગાંડો ગાંડો કરે પણ ગાંડો કોનો મારી મેલડીનો છો બાપ એ ગાંડો તો મારી મેલડીનો અને કદાચ મારી મેલડીને જો ગાંડા કઈ રખડાવવું નહીં ને એ કદી જીલું સાવડાની મેલડી નહીં ભલામણા આવનારી મેલડી નહીં ભલામણા રેવા દે મને મેલડીને રેવા દે એ મને દિલ ઉસા બનાની મને મેલડીને હરખનો હિરોરો આવ્યો એ મારી સોકે મારી મેડો મારી એ મારી મેલડીનો તાવડો સોકે તાવડો માંડી કદા હુવા વેદને નાગણી થઈને જો જીલું ભોને જ મેલડી કમાઈ રમતી હોય ને હા અને હવામનના તાવાની માલી પાસે જીબડી લબાક કરીને મેલડી કે જો પી નો જાવ ને એ તેદી જીલું સાવડાની આજ ખમાઈ મેલડી મટી જાવ ભલા મને ઓ ખમાઈ મેલડી મટી જાવ ભલા મને ઓ મારી જોગબૈયા મારી મેલડી બોલે મીઠા બોલ અને એમાંય મારી સોટાપરાના અંગણાની મારી પા મારી મેડીનો માંડો રૂપો છે મેલડી મહેમાન થઈને આવી હોય અને એ મારી જોગબૈયા મારી મેલડી શું કહે એ ધબકારો છે મારો દિલનો રે ધબકારો એ ધબકારો છે મારા દિલનો રે ધબકારો એમાં મેલડી મારી મેલડી તને રે જોઈને મારો રુધિયો રે હરખાતો મહાવીર સાઉન્ડ ભલે એ માડી ભૂરી પીપરે ને માડી ભૂરા પાંદડા હને બાઈ ઓલો મેનખો ભગવતી માને નહીં એને લઈ જાજો મારા પ્રભુને પા અને હા તમને હોમ મારે મારી શીખો તરીકે દાદા એ હા તમને હોમ મારે હોનાના જો પાંદડા નો કરી દઉં ને એ તેથી તો હુંડવી ખેડાની મારી ગાંડી મારી શિકોતર નો કહેવાય હો મારી આ હુરા વીરાના પાણી આસરા એ એની કાખમાં નાના નાના માલબાઈ ને મારી આજબા
મારી એક આખણી માલિપા ભાદરો ને એક આખણી માલિપા સાવણ જેમ હોઈ ગયો એ રાતના બે એકના સમયની માલિપા માલબાઈ બેન દીકરી પાણીના ભરવા જાય હોય મારી આંખોમાં નીંદરું ભડીને પાણીના ભરવા જાય માલબાઈ દીકરી ઘડો તો મેલતા મેલે ને ઘડાની બદલે કાખણી માલિપા જેનું બાળક હતું ને એના ડોકની માલિપા કાળિયો નાખી દીધો અચુભાઈ એના ડોકની માલિપા કાળિયો નાખી અને વાયુની માલિપા તાણવાર ફૂટેલો આખણી માલિપા નિંદ્રા રહી ગઈ છે ખબર નથી માલબાઈને આ માય ખોગડે ને એ માં મારી હુંડ વેખડાની ગાંડી મારી ગડાની વરાહે અમારી પુત્ર નાંગરો એની રક્ષા કરે ને અમારી હુંડ વેખડાની ગાંડી શીખોતો માં આગળી મારા રજવાડાની માલિપા મારા દીકરા વગર જાય ને તેથી મને મેણું બોલશે માં મને ડફાઈ કઈને બોલાવશે મારી સાસુ સંતાપે મને નણદર મેણા બોલે મારી શીકોતર બોલે પણ મારી દીકરી મોજા શિવ શેલ કોના કાંઠે ગાંડી શીકોતર બેઠી છો મારી દીકરી દાદા એ દીકરાને વાયના કાંઠે લઈ કાખડી માલિપા તેડી અને ઘરની માલિપા લઈ જા અને હાલડાની માલિપા નાખીને આમ હાલડાની દોરી પકડીને મારા નામનો ત્રણ તાલ્યુના રાખડો લે એ ત્રીજા હાથે માકેન જો નો બોલાવું ને તેથી હુંડ વેખડાની ગાંડી શીકોતર મળી જાવ અને કેવો છે રાખડો માતાજીનો એ રાહડે રમે માડી રાહડે રમે જો પેલી શીકોતર માડી રાહડે રમે જો પણ સુરવીર બાપા હું ભણું લાગ્યા ત્રાંબારો ને ઢોલરની મહિદારની માલિપાની તેદી મારો સુરવીર બાપ એમ કહેવાય છે એ રોજી ઘોડી લઈને મારો સુરવીર નીકળી જાય પણ કેવો નીકળે છે એ રણસિંગા ભાગે સૂતા જાગે કાયર ભાગે કામ પડે अमर से इतिहास रणमरिया पड़े तो सूरवीर रणमरिया पड़े मारो सूरवीर मामा मारो સિદ્ધરાજ સોલંકી નો રાજ પાટણની માલિકા સિદ્ધરાજ સોલંકી નો રાજ પાટણની માલિકા આલે છે ને ભાણેજ જેના જેને છે કહેવાય છે જયદેવ ભાણેજ મહેમાન ગતિ કરવા આવ્યો છે ટુકડી માલિકામાં ચામુંડ આવી છે બે કડીની વાત કરી દઉં પાટડીનું રૂપ લઈ સભાની માલિકા આવ્યા મારી જોગમાં આવ્યા આમ હાથ કરી સીધા સોલંકી ને અને જયદેવ પરમાર ને રાજ દર્શન પાસે છે અને સિદ્ધરાજ સોલંકી કેવો મળ્યો આ પાટણની માલિકા રાજ સિદ્ધરાજ સોલંકી નું હાલે અને મને દાદા આજે ખમા કીધી હાલ આજ નહીં હવે કાલ આવે ને તેથી હું આજ પાટલીને પૂછી લઈ કે મારી રાજા તો હું છું
મારી જમણો હાથ કરીને મને કેમ ખમા ન કીધી એ દિવસ જાતા વાર ન લાગે અને બીજા દિવસે આજ સભા બેઠી છે અને આવી સભા બેઠેલી રાજશંકર શરીરની માલિપા અને ભાટડી રૂપિયામાં ચામુંડ આવી ગયા હો અને તેથી કીધું ભાટડી આ રાજનો તો રાજા હું છું મને દાબે આય છે તે ખમા કીધેનું કારણ હું હા ભાઈ એ સિદ્ધરાજ સોલંકી હાંભર હાંભરનું ચામુંડા કહું છું આ જયદેવ પ્રમાણે આપી હકે ને એવું તું નું આપી હે એમાં જયદેવ પ્રમાણે આપે એવું નું આપે એવું કે આ દીકરા અને આ મારી સામુંડે જયદેવ પ્રમાણે કીધું તું જયદેવ મારે જોતું હોય તું આપી દે કે હા અને પેલા જે મારા આજ ઓવડાના કાંઠે બાવડાની માલિપા આવીને માંગે કરી નો દઉં ને તો તું જયદેવ પ્રમાણ નહીં બાપ તો જયદેવ હાંભળ મારી રાજ ન જતું પાટ નથી જતું મારે તારું મસ્તક જોઈશું અને બે રાણીને હાથ પાડીને કીધું જાવ જાવ મારી શક્તિ તલવાર પડીને તલવાર લાવો આખની મારી પાસે આહુડું ન પાડતા આજ મારી ભાટડીએ જો મારી સામુંડે માંગ્યું હોય અને આપી ન દઉં ને એ તેથી સૈદેવ પરમાર નહીં બાપ સૈદેવ પરમાર નહીં બાપ મામા એ મામા કહેતા બે જણા ભૂખ ભરાય જાય કારણ કે એક માનો વીર હોય ને એક ભીમ મામો અને એક આ મારા આજ ગોંડલની છોકરી જેને એમ કહેતો આજ પાટાના કોઠે બેઠો હોય ને એ મારો ગોંડલ વાળો મામો પણ મામા મોજ કરાવે પણ કેવી કરાવે છે એ મોજીલો મામો મારો એ મોજીલો મામો જો એ મોજું કરાવે મામા મોજું કરાવે જો